બહુ સમય પછી આપણે આમ એકલા છીએ નહીં? હમણાં આપણી વાત અધૂરી રહી ગઈ હતી. કઈ વાત? અરમાનના ફ્રેન્ડ અખિલભાઈનો ફોન આવ્યો હતો ને. અચાનક શું થયું તમને? કઈ નહીં. શું બોલો ને પ્લીઝ, શું થાય છે? સવારે દૂધ વાળી ચા પીધી હતી ને, એના કારણે બધું થયું લાગે છે. આઈ એમ સો સોરી, બધું મારા કારણે જ થયું છે. ચાલો આપણે આપણે ડોક્ટર પાસે જઈએ. ચાલો. મારી પર્સનલ ડોક્ટર મારી પાસે છે તો બહાર કેમ જવું પડે? સમજ રાખજો, હું બહાર નીકળીશ ને તો ઘરના લોકોને ચિંતા થશે. પણ તું મને પ્રોમિસ આપ કે હમણાં તું ઘરના લોકોને મારી તબિયત વિશે કંઈ જ નહીં કહે. તમારી તબિયત વધારે બગડી છે, તમે તમે અહીંયા બેસો. શુભ, તમારી તબિયત તો વધારે બગડે છે, ચાલો ને ડોક્ટર પાસે જઈએ. કંઈ જ નથી થયું. મને દેખાય છે શુભ, પ્લીઝ ચાલો ને ડોક્ટર પાસે. આશી સમજ, ઘરવાળા ચિંતામાં આવી જશે. સારું તો હું ઓનલાઈન જોઈ લઉં છું કે દૂધની એલર્જી થાય તો શું કરી શકાય. આ બધાની કોઈ જરૂર નથી. મારી દવા તો તું જ છે આશી. રાશી, મારી પાસે એક ગુડ ન્યૂઝ છે, તને ખબર છે? આજે આ ઘરમાં રહેવા માટે કોણ આવ્યું છે? શું થયું રાશિ, કોઈ ટેન્શન છે? રાશિ, રાશિ, એ શું થયું? રડે છે કેમ? મને બહુ જ ડર લાગે છે. પણ થયું છે શું? કોઈ એક વ્યક્તિ છે જે જે બાઇક પર પીછો કરે છે. મને લાગે છે કે એ આપણા પરિવારને બદનામ કરે છે. મેં એનો ચહેરો નથી જોયો, પણ આજે મેં એને માર્કેટમાં જોયો હતો. અને એક આંટી છે જેમને હું મળી હતી, એ આંટીને આજે મેં બાઇકવાળાની પાછળ બેઠા જોયા. મેં બાઇકવાળાનો ચહેરો નહોતો જોયો કારણ કે એણે હેલ્મેટ પહેર્યું હતું. શું, હું એ આંટીના ઘરે પણ ગઈ હતી, પણ ત્યાં તાળું માર્યું હતું. એ કોણ હશે? મારી બેગમાં તારા કપડા આવી ગયા છે. લે આ શર્ટ એમાંથી જ મળે. જો રાશિ, હું તને આજ ગુડ ન્યૂઝ આપવા આવ્યો. આ મારા મોમ છે, જેમના વિશે મેં તને વાત કરી હતી ને, એ જ હમણાં જ મારો જીવ બચાવ્યો. અને હવે આપણી સાથે જ રહેશે. રાશી, તું શુભની વાઇફ છે. તમારા ઘરે પણ આવી હતી, યાદ છે ને તને? શુભાંશી ક્યાં છે? મારે એને જોવી છે. હું જ્યારથી આવી છું ત્યારથી એ સૂતી જ છે.
આંટી, તમે થોડી વાર બેસો ને, મારે શુભ સાથે એક વાત કરવી છે. સોરી શુભ, મેં તમને સમજવામાં ઉતાવળ કરી. મારે તમારી સાથે આવી રીતે વાત નહોતી કરવાની. મને માફ કરી દો. ઠીક છે. તમે હજી પણ ગુસ્સે જ છો ને? શુભ, સોરી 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 સોરી. હા હા, બસ બસ બસ, હવે આ બધું કરવાની જરૂર નથી. મને માફ કરી દો. મને સાચે જ બહુ ગિલ્ટી ફીલ થઈ રહ્યું છે. મેં તમારા ઉપર શંકા કરી એ વાતથી હું જ મનમાં ને મનમાં દુઃખી છું. આઈ પ્રોમિસ, હવે હું ક્યારે તમારી ઉપર શંકા નહીં કરું. મને માફ કરી દો. મને માફ કરી દો. તને તારી ભૂલ સમજાઈ ગઈ છે, એનાથી વધારે હું શું કહું? બટ હા, હવે સોરી ના કહીશ. હવે જે થયું એ થઈ ગયું. કેમ કર્યું, શું કર્યું એ વિચારવાનો કોઈ અર્થ નથી. હવે આગળ શું કરવાનું છે એ વિચારી. પેલા હેલ્મેટ વાળા માણસને જે કરવું હોય એ કરે, પણ જો એને કંઈ ખોટું કર્યું ને તો હું એને છોડીશ નહીં. પણ અત્યારે મારા માટે એ જાણવું જરૂરી છે કે અરમાન ક્યાં છે. આના મનમાંથી હજી અરમાન નીકળ્યો નથી. હું એકદમથી અરમાનની વાત લાવી તો શું ગુસ્સે તો નહીં થાય ને? સોરી, મને ખબર છે તમને એવું થતું હશે કે જ્યારથી અરમાન ગયા છે ત્યારથી હું અરમાન અરમાન જ કર્યા કરું છું. પણ હું શું કરું, મારા માટે એમને એકવાર મળવું બહુ જ જરૂરી છે. મારે એમને કહેવું છે કે જે કંઈ પણ થયું ને એમાં એમનો કોઈ જ વાંક નહોતો. હું સમજી શકું છું, કોઈ વ્યક્તિ અચાનક જ કહ્યા વગર જતું રહે તો તકલીફ તો પડે જ ને રહેશે. અને એટલે જ હું અરમાનને શોધવામાં તારી મદદ કરી રહ્યો છું. શું હું તમને એક વાત કહું, પણ તમે કોઈને કહેતા નહીં. મને હમણાં જ એક વાત જાણવા મળી છે. કઈ વાત? શું દાદુ મમ્મીને કહેતા હતા કે અરમાન કોઈક સેલિબ્રેશનમાં આવવાના છે. માસી, મારે જલ્દી ત્યાં પહોંચવું પડશે. ત્યાં મમ્મી, દાદા, દાદી, અરમાન બધા ત્યાં એકલા છે. આપણે જઈને એ લોકોને ઘરે લાવવા પડશે. સારું થયું તમે લોકો આવી ગયા. રાશિ આટલી ઉતાવળમાં ક્યાં જાય છે? દાદુ, અરમાન ક્યાં છે? રાશિ, તું શાંત થઈ જા. મમ્મી, મારે અરમાન પાસે જવું છે. રાશિ, તું કેમ આવું બોલે છે? દાદા, દાદી, તમે લોકો જે પાર્ટીમાં ગયા હતા ને ત્યાં અરમાન પણ આવવાનો હતો. એ વાતની રાશિને ખબર પડી ગઈ એટલે ત્યાં આવવા નીકળી હતી. તમે લોકો અરમાનને મળ્યા કે નહીં? તો તું પહેલા શાંત થઈ જા. અરમાનને કંઈ નથી થયું. અરમાનને કંઈ નથી થયું, આવું કેવી રીતે પોસિબલ છે? ના, મને એમ કહો, તમે અરમાનને મળ્યા કે નહીં? બેટા, તું શાંત થા. આવ બેસ, આપણે બેસીને વાત કરીએ. જો બેટા, એમાં થયું એવું ને કે જેવા અમે ફંક્શનમાં પહોંચ્યા ને તો અમે સામે જ અરમાનને બેઠેલો જોયો. અને જેવા એણે અમને જોયા ને કે તરત જ ત્યાંથી નીકળી ગયો. એટલે અમે બધા એની પાછળ ગયા. પણ જ્યાં સુધી અમે પહોંચીએ ને ત્યાં સુધી તો એ કાર લઈને નીકળી ગયો. તમે એમની સાથે વાત ના કરી? ના બેટા, અમારી વાત ના થઈ શકી. આપણે જેવા અમે બહાર નીકળ્યા ત્યાં અંદર મોટો ધડાકો થયો. જાણે કે અંદર કોઈ બોમ્બ ફાટ્યો હોય. ભગવાનની કૃપા છે કે તમને અને અરમાનને કંઈ ના થયું. આપણ તને કેવી રીતે ખબર પડી કે અરમાન ત્યાં આવવાનો છે? દાદુ, રાશિએ તમારી વાતો સાંભળી લીધી હતી. યસ સર, અરમાનને શોધવામાં હું પણ રાશિને મદદ કરતો હતો.